45 કાદવ પાણીમાં નાહવું, ધોળું ધોળું દૂધ દેતી, ભરવાડને હું બહુ ગમતી. જવાબ ભેંસ. 46 મોટી મોટી આંખો મારી, નાક જાણે નાનું, બુચ કૂતરો જોઈને દાબી દઉં પૂંછ મારી, મોટી પાતળી પૂંછ. જવાબ બિલાડી. 47 હાથમાં કોઈની આવું નહીં, નજરે કોઈને દેખાવું નહીં, જો કોઈ મારી કદર ન કરે તો જીવનભર પસ્તાયા કરે. જવાબ સમય. 48 દૂધ મલાઈ મને બહુ ભાવે, વાઘની માસી સૌ કહે મને, કૂતરાને જોઈ હું ગભરાવું, ઉંદર જોઈને હું લલચાવું. જવાબ કોમેન્ટમાં આપો.